धोरण एक विषय सामान्य ज्ञान एमां आजे आपणे पाठ एक अने बे ए बेनुं पुनरावर्तन करीशुं अने जे बाळकोए ना लख्युं होय अने कदाच मारी जूनी बीजी स्वाध्याय पोथी हती जूनी એટલે એમાં થોડો થોડો કોર્સ ફરક હતો એટલા માટે હું તમને પહેલેથી છેલ્લા પાઠ ચલાવે છે એનું પુનરાવર્તન કરીશ ને જે બાળકોને લખવાનું બાકી હોય એ મારી સાથે પુનરાવર્તનમાં લખતા જશે. ચલો જો આપણું આખું શરીર હોય છે બરાબર, એ આપણા શરીર છે એના મુખ્ય ત્રણ ભાગો છે. એક માથું, એક આપણો અહીંયા ગળાથી અહીંયા પગ સુધીનો ભાગ હોય છે એને ધડ, અને હાથ અને બે પગ, બે હાથ અને બે પગ એટલે એ આપણા શરીરના મુખ્ય ત્રણ ભાગો છે. એક માથું, એક ધડ અને હાથ ને પગ બરાબર. હવે એ પાછું માથું હોય એમાં પણ પાછા અલગ અલગ ભાગો હોય છે, આંખ કાન નાક વાળ ને બધું હોય છે ને, એટલે એમાં પણ ઘણા ભાગ હોય છે. એનું પછી ધડમાં ભાગમાં પણ આપણું ધડ હોય એમાં પણ પાછા બે ભાગ હોય, છાતીનો ભાગ, પેટનો ભાગ, પછી એના પણ અંદર અવયવો હોય છે. હાથ હોય, હાથ કે પગ હોય એના પણ અવયવો અલગ અલગ હોય છે. હાથમાં આંગળીઓ હોય, હથેળી હોય, નખ હોય, કોણી હોય, બધું હોય છે ને. એટલે શરીરના મુખ્ય ત્રણ ભાગો છે, એક માથું, ધડ અને હાથ પગ બરાબર. પછી એ ત્રણ ભાગોના પણ અંદર ઘણા બધા ભાગો છે, હું આગળ તમને સમજાવું છું. જો અહીંયા જો આપણા માથું હોય એમાં શું હોય છે, પહેલાં તો આપણા વાળ ઉપર બરાબર, પછી તો આપણું કપાળ બરાબર ને, પછી આપણે દુનિયા જોઈ શકીએ છીએ. સેના વડે જોઈ શકીએ છીએ? આંખ વડે. તો આંખ, પછી આપણે સુગંધ સેના વડે પારખી શકીએ છીએ? નાક વડે. આપણે કેના વડે સાંભળી શકીએ છીએ? કાન વડે. સેના વડે જમવાનું ચાવી શકીએ છીએ? દાંત વડે. અને જીભ આપણો સ્વાદ પારખવાનું કામ કરે છે, બોલીએ છીએ ત્યારે હલે છે ને. તમે બોલતા હોવ, હું તમને વિડીયોમાં બોલાવતી હોય તો મારી જીભ હલતી હોય છે, એટલે જીભ બોલવામાં અને સ્વાદ પારખવામાં કામ કરે છે. અને દાંત ચાવવાનું કામ કરે છે. હોઠ અને આપણી ગળું, ગળદન આપણે સાદી ભાષામાં ગળું કહીએ છીએ, એટલા આપણા માથાના ભાગ છે. હવે એના પછી ધડ બરાબર. ધડ એટલે આપણું અહીંયાથી અહીંયા સુધીનો છાતી અને પેટનો ભાગ હોય એને ધડનો સમાવેશ થાય છે. આ ભાગ છે આપણો છાતીનો ભાગ છે, અને પેટ આપણે જમીએ છીએ, ખોરાક આપણા પેટમાં જાય છે, પેટનો ભાગ. એની પાછળ આ બાળક ઊંધું ફર્યું એટલે પીઠ, એટલે આપણો બરડો કહીએ છીએ ને સાદી ભાષામાં, એ પીઠ. અને અહીંયાના ભાગને કમર કહેવાય છે બરાબર. આ થયો ધડનો ભાગ, આગળ થયો માથાનો ભાગ, હવે છે હાથ અને હાથનો ભાગ. હાથ પગ એક જ ભાગ છે, પણ પહેલાં હાથના ભાગની વાત કરીએ તો હાથ હોય એમાં પહેલાં હથેળી હોય, આપણે હાથેળી જો છે ને બસ એવી રીતે. પછી ખભો, હાથ આપણે ઊંચો કરીએ એટલે આપણા ખભાના ભાગથી ઊંચો કરીએ છીએ. અને કોણી, કોણીથી આપણે વાળી શકીએ છીએ હાથને અડધેથી. પછી કાંડું, કાંડું એટલે આપણો આ ભાગ. પછી અંગૂઠો અને આંગળીઓ, એ આપણા હાથના અંગો છે બરાબર ને. વસ્તુ પકડવા માટે આપણે હાથનો ઉપયોગ કરીએ છીએ, અને જુદું જુદું લખવા, કાર્ય કરવા માટે બરાબર ને. હવે એના પછી પગ, પગમાં શું હોય છે, સાથળ, પછી ઢીંચણ આપણે કહીએ એને, ઘૂંટણ પણ કહેવાય છે ને ઢીંચણ પણ કહેવાય છે. પાછળના ભાગને એડી કહેવાય છે ને આગળનો પોંચો છે એને પંજો કહેવાય છે. અને ઘૂંટી, આપણો ભાગ પગ હોય એની સાઈડમાં આમ હાડકાના ટેકરા જેવું હોય છે એને ઘૂંટી કહેવાય છે. એ આપણા શરીરના માથું, ધડ અને હાથ પગ એ ત્રણ મુખ્ય ભાગો છે, એની વિશેની સમજ આપી. હવે આપણે જો સ્વાધ્યાય કાર્યમાં અહીં ચિત્ર આપ્યું છે અને અલગ અલગ ભાગોના નામ લખી અને તમારે જોવાનું છે. આગળ મેં તમને લખાયા છે, પણ જે બાળકોએ ના લખ્યા હોય એ અત્યારે હું આ બતાવું છું અને મેં લખેલા છે એ પ્રમાણે લખી નાખે. એના પછી પાછળનું પેજ છે પાના નંબર 6, આ ઉપર સરસ મજાની સૂચનાઓ આપી છે. બધા બાળકોએ કદાચ લખેલું જ છે, પણ કદાચ ના લખ્યું હોય તો હું અત્યારે રિવિઝન કરાવું છું, એમાં લખી નાખે બરાબર. ઉપર સૂચના છે ચિત્ર જુઓ અને એની આપે સામે આપેલી ખાલી જગ્યા પૂરો અને કૌંસ પણ આપેલો છે. ચલો આ શેનું ચિત્ર છે, હાથનું. આપણા એક હાથમાં કુલ કેટલી આંગળીઓ હોય છે, 5 કે 10? તો 5. તો શું જવાબ આવે છે? 5. અને ચિત્રમાં આપણને બતાવેલું પણ છે 1, 2, 3, 4 ને
5. હવે જો આપણા બંને હાથમાં મળીને કુલ કેટલી આંગળીઓ થાય છે? તો શું આવે છે? 10 આંગળા. કેટલા આંગળા હોય છે બે હાથમાં? એક હાથમાં 5 હોય તો સ્વાભાવિક છે બે આંખમાં કેટલા હાથમાં કેટલા થાય? 10 જ થાય, બરાબર. હવે જો આ કોણી એ આપણા ખાલી જગ્યાનો ભાગ છે, તો કોણી એ હાથનો ભાગ છે કે પગનો? તો શેનો આવે છે? હાથનો, બરાબર. હવે જુઓ તો ઘૂંટણ એટલે ઢીંચણ, આપણે ઢીંચણ કહીએ છીએ ને, એ આપણા ખાલી જગ્યાનો ભાગ છે, તો શું આવે? હાથનો કે પગનો? તો ઢીંચણ ક્યાં હોય? પગમાં હોય, એટલે શેનો ભાગ છે? પગ, પગનો ભાગ છે. એવી જ રીતે ખભો એ આ ખાલી જગ્યાનો ભાગ છે. હવે આ ખભો છે, ખભો એ આપણા ખાલી જગ્યાનો ભાગ છે. હવે ખભો તો આપણને ખબર જ છે, આમ તમે સાત, તો પગનો આવે કે હાથનો? તો હાથનો જ આવે. શું આવે છે ખાલી જગ્યામાં? હાથ. ખાલી જગ્યામાં પાછળ કૌંસ પણ આપેલા છે, પણ બાળકો બધા હોશિયાર છે, રિવિઝનમાં તો કૌંસની જરૂર નથી. અને જે બાળકોએ ના લખ્યું હોય આ પહેલાંથી લખવા માંડજો, એટલે આપણું રિવિઝન થઈ જાય છે. હવે પછી હું સામાન્ય જ્ઞાનમાં રિવિઝન કરાવીશ નહીં. પેટ એ આપણા ખાલી જગ્યાનો ભાગ છે. ધડ કે માથાનો? તો શેનો આવશે? ધડનો, બરાબર. બસ, સરસ. એટલે આખું પૂરું પેજ થઈ ગયું છે આ બાજુના પેજ પર. ચલો 7મા નંબરની ખાલી જગ્યા આપણે આપણા ખાલી જગ્યા વડે સાંભળી શકીએ છીએ. શેના વડે સાંભળી શકીએ છીએ? કાન. શેના વડે સાંભળી શકીએ છીએ? કાન. ચલો આપણે આપણા ખાલી જગ્યા વડે સૂંઘી શકીએ છીએ. તો આપણે સુગંધ પારખવી હોય તો શેનો ઉપયોગ થાય છે? આંખનો કે નાકનો? નાકનો, બરાબર. ચલો સ્વાદ પારખવા માટે આપણે શેનો ઉપયોગ કરીએ છીએ? જીભ. શેની ઉપયોગ કરીએ છીએ? જીભ. ચલો આપણે આપણી ખાલી જગ્યા વડે જોઈ શકીએ છીએ. દુનિયા જોવા માટે આપણે શેનો ઉપયોગ કરીએ છીએ? બધા બાળકોને મજા આવે છે. 2 મિનિટ આંખો બંધ રાખવાની કીધી હોય તો રતી નથી, એટલે એ તો આવડે જ છે, આંખ વડે જોઈ શકીએ છીએ. હવે આપણે આપણી ખાલી જગ્યા વડે સ્પર્શ અનુભવી શકીએ છીએ. તો શું આવે? ચામડી કે ગરદન? તો ચામડી, બરાબર. હવે જો આપણે આપણા ખાલી જગ્યા વડે ચાવી શકીએ છીએ. આપણે મોઢામાં કંઈ પણ મૂકીએ તો આપણે દાંત વડે સરસ મજાનો ખોરાક ચાવીને પેટમાં ઉતારીએ છીએ ને, એટલે દાંત વડે ચાવી શકીએ છીએ. બધા બાળકો આ પ્રમાણે મેં પુનરાવર્તન કરાવ્યું એ પ્રમાણે લખે, અને જેને લખી નાખ્યું હોય સ્વાધ્યાયપોથીમાં એ નોટબુકમાં એકવાર લખી નાખે. હવે પાઠ છે 2, ખાવા પીવાની વસ્તુઓ. હવે આપણે સરસ બધું જમતા હોઈએ છીએ, રોટલી, દાળ, ભાત, આઈસ્ક્રીમ ને ગુલાબજાંબુ ને બધાને મોઢામાં પાણી આવી જતું હશે, એવું નામ દેતી હશો તો, હને? હં, પણ અત્યારે ખાવાની વાત નથી, ખાવા પીવાની વસ્તુઓની વાત થાય છે. હવે જો ઉપર સૂચના આપી છે કે તમને ચિત્ર આપ્યું છે એ ઓળખી અને ખાવા પીવાની વસ્તુનું નામ આ ખાનામાં લખવાનું છે. ઉપર પાછા વસ્તુઓના નામ પણ આપ્યા છે. સૌથી પહેલાં હું તમને કહું આ શેનું ચિત્ર છે? તો રોટલી. તો આમાં રોટલી ક્યાં છે? આ રહ્યું તમારી લીટી કરતું જવાનું, એટલે તમને ખબર પડે કે આ વસ્તુ આવી ગઈ છે, બરાબર. તો રોટલી. ચલો હવે પછી આ શેનું ચિત્ર છે? બોલો બાળકો. લાડુ. શેનું ચિત્ર છે? લાડુ. આ રહ્યા લાડુ. ક્યાં લખ્યું છે? આ રહ્યું. ચલો આ શેનું ચિત્ર છે? ભાત. શેનું ચિત્ર છે? ભાત. દાળ, ભાત, શાક, રોટલી બધા ઓળખી શકે, અને સવારે ચા દૂધ પીવી એટલે દૂધને ઓળખી શકે. આ શેનું ચિત્ર છે? દૂધ. તો આપણે પછી નિશાની કરતું જવાનું, એટલે આપણને ખબર પડે કે આ દૂધની આ ખાલી જગ્યા આવી ગઈ, દૂધ, બરાબર. હવે આ શેનું ચિત્ર છે? બોલો તો. માખણ. શેનું ચિત્ર છે? માખણ. આપણે બટર પણ કહીએ છીએ, પણ અહીંયા શબ્દ આપ્યો છે માખણ. ચલો આ બ્રેડ. શેનું ચિત્ર છે? બ્રેડનું. તો બ્રેડ નીચે લીટી કરવાની, ઉપર શબ્દો આપેલા જ છે તમને, બરાબર. અહીં મેં જો લીટી કરી છે. અને આ બિસ્કિટ. બધા બાળકોને બિસ્કિટ ભાવે બહુ, બરાબર. એટલે અહીંયા જો બિસ્કિટ શબ્દ નીચે મેં લીટી કરી અને અહીંયા બિસ્કિટ લખ્યું. ચલો આ ઇડલી. શેનું ચિત્ર છે? ઇડલી. તો અહીંયા ઇડલી ક્યાં છે?
આરો પહેલો શબ્દ છે ઈડલી, અહીંયા લખવાનો છે ઈડલી. આ શું છે? દાળ. શું છે? તો અહીંયા શબ્દ છે દાળ, તો દાળ. આગળ ભાત આવી ગયા, બરાબર. તો હવે દાળ તો જોઈએ ને એની માટે, એટલે દાળ. ચલો આ તો બધાને જોઈને આવડી જાય. શેનું છે આઈસ્ક્રીમ? શેનું ચિત્ર છે? આઈસ્ક્રીમ.